હેલો ફ્રેન્ડ્સ, લાસ્ટ લેક્ચરમાં આપણે યુનિટ 7 રીડ 2 સજ્જનર ટ્રુથ શરૂ કર્યો હતો અને એમાં આપણે જોયું હતું કે સજ્જનર ટ્રુથ જ્યારે નાની હતી 9 વર્ષની ત્યારે એને અલગ અલગ વ્યક્તિએ ખરીદી હતી. પહેલા એક ઇંગ્લિશમેને હરાજીમાં ખરીદેલી, ત્યારબાદ એને એની સાથે લેંગ્વેજ પ્રોબ્લેમ પડતા એણે એક ફિશરમેનને એને વેચી હતી અને ત્યારબાદ એ ફિશરમેને એને એક જ્હોન ડી ડિમોન્ટ નામના વ્યક્તિને એને વેચી હતી અને ત્યારબાદ જે ત્યાંના રાજા મહારાજા જેને આપણે કહીએ એને એક કાયદો પસાર કર્યો હતો. એમની જે કાયદો હતો એમ્યુનિકેશન એક્ટ ફ્રી, એટલે કે ગુલામી પ્રથા નાબૂદ કરતો કાયદો, અને એ કાયદા અનુસાર કોઈ પણ વ્યક્તિ ગુલામ ન રાખી શકે. એટલે સજ્જનર ટ્રુથ જે છે એ પણ ગુલામમાંથી મુક્ત થતી હતી. પરંતુ જે ડિમોન્ટ જે છે એને એ છોડવા માંગતો ન હતો, જેથી કરીને સજ્જનર પોતાના નાનામાં નાનો દીકરો જે છે એને લઈને એ જતી રહે છે અને એ ન્યુયોર્ક સિટીમાં જાય છે અને ત્યાં આગળ એ પરચુરણ કામ કરે છે, ઘરનું પરચુરણ કામ કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. અને તે દરમિયાન એક વ્યક્તિના સંપર્કમાં આવે છે અને એ વ્યક્તિ જે છે એ ફેન્ટિક નેમ મેથિયસ, એટલે કે એ જે વ્યક્તિ હતો ને એ ધાર્મિક દ્રષ્ટિએ જનૂની વ્યક્તિ હતો. એવી વ્યક્તિના એ સંપર્કમાં ત્યાં આવે છે. હવે પેજ નંબર 75. During the Civil War, Truth bought gifts for the soldiers with the money raised from her lectures and help fugitive slaves find work. During the Civil War, Civil War નો અર્થ શું થાય? Civil War નો અર્થ થાય પ્રજા જે છે ને, પ્રજા જ્યારે રાજાની સામે વિગ્રહ કરે, રાજાનો વિરોધ કરે અને એ પ્રકારનું આંદોલન જે ગુજરાતીમાં પ્રજા વિગ્રહ તરીકે ઓળખવામાં આવે અને અંગ્રેજીમાં એને સિવિલ વોર તરીકે ઓળખવામાં આવે. તો ત્યાંના જે રાજા હતા તેની સામે લોકો જે હતા એ પ્રજા વિગ્રહ કરતા હતા. તો તે વખતે ટ્રુથ, આ સજ્જનર ટ્રુથ જે છે એ ત્યાં આગળ સ્પીચ આપતી હતી. Truth bought gifts for the soldiers with the money raised from her lectures and help fugitive slaves find work. તે દરમિયાન એ સિવિલ વોર દરમિયાન, એ પ્રજા વિગ્રહ દરમિયાન તેના જે કોઈ સૈનિકો હતા એ સૈનિકોને મદદ કરતી હતી અને તેના જે ફગેટિવ ફગેટિવ નો અર્થ થાય ભાગેડું. હવે ભાગેડું એટલે શું? સજ્જનર પોતે પણ ભાગેડું હતી. કેવી રીતના? તો કે એના જે શેઠ હતો અથવા માલિક જો હતો તે એને છોડવા માંગતો ન હતો, એટલે એ પોતે ત્યાંથી ભાગી ગયેલી. આવી રીતના તો ઘણા બધા લોકો કે જે પોતાના માલિક પાસેથી ભાગી ગયેલા એને આપણે ભાગેડું તરીકે આપણે ઓળખાવી શકીએ અને અંગ્રેજીમાં એનો શબ્દ છે ફગેટિવ. એ જે ભાગેડું જે લોકો જે ખરા ને એને એ મદદ કરતી હતી. એક તો સોલ્જર્સને મદદ કરતી હતી, સૈનિકોને મદદ કરતી હતી અને જે ભાગેડું લોકોને કામ શોધી આપતી હતી અને ઘર જે છે ફાઇન્ડ વર્ક એન્ડ હાઉસિંગ, એટલે કે ઘરની અંદર એને મદદ કરતી હતી. તો આ પૈસા એની પાસે કેવી રીતના આવતા? તો કે સિવિલ વોર દરમિયાન એ લેક્ચર આપતી હતી, તે કેવી રીતના પાસેથી પૈસા આપતા. After the war, she continued her trade for the Lord and against the racial injustice, even when old age and ill health restricted her activities to the confines of a battlefield. ફરી પાછા વચ્ચે સેન્ટેન્સ લાંબુ છે. After the war, she continued her trade for the Lord and against the racial injustice. યુદ્ધ તો પતી ગયું, પ્રજા વિગ્રહ તો પતી ગયો, પણ તે પછીથી પણ એણે પોતાનું જે કોઈક ભાષણ આપવાનું તો ચાલુ રાખ્યું. પણ એ ભાષણ પાછું કેવું હતું? અગેન્સ્ટ રેશિયલ ઇનજસ્ટિસ, જે લોકોને અન્યાય થતો હતો. રેશિયલ ઇન્જસ્ટિસ વંશીય, જેને આપણે કહીએ ને કે વંશીય જાતિભેદ, કોમભેદ, જ્ઞાતિભેદ, રંગભેદ, એની સામે એ નિંદાત્મક ભાષણ કરતી. She continued her trade for the Lord, TIRAD,
ટ્રાઇડ નો અર્થ થાય નિંદાત્મક ભાષણ આપવું. ફોર ધ લોર્ડ અગેન્સ્ટ ધ રેશિયલ ઇનજસ્ટિસ, એટલે વંશીય જે જાતિભેદ, કોમભેદ, બરાબર, એનું જે ચાલતું હતું એની સામે એણે તેનું પોતાનું ભાષણ આપવાનું ચાલુ રાખ્યું હતું. Even when old age and ill health restricted her activities to the confines of a battle creek, એ પોતે કેવી હતી? માંદી થઈ ગઈ. હવે તો એની ઉંમર પણ વધી ગઈ હતી. એની હેલ્થ, એની તંદુરસ્તી એને રોકતી હતી, રેસ્ટ્રિક્ટ કરતી હતી. હવે રિસ્ટ્રિક્ટેડ હર એક્ટિવિટીઝ, એની પ્રવૃત્તિને, એના જે કોઈ ઉંમર જે હતી ઉંમર એને રોકતી હતી. તો ઉંમર મોટી થઈ ગઈ એટલે હવે એ બહુ બોલી શકે તેમ નહોતી, પણ તેમ છતાં પણ એ એની સામે બોલવાનું ચાલુ રાખ્યું હતું. Accused the confine of a battle creek mixed sanitarium, અને એણે આ એક બેટલ ક્રીક મિક્સ સેનેટોરિયમ ની અંદર એને ભાષણ આપવાનું ચાલુ રાખેલું હતું, એ પ્રવૃત્તિ ચાલુ રાખેલી હતી. She died there on November 26, 1883. તેનું મૃત્યુ ક્યારે થયેલું? 26મી નવેમ્બર 1883 માં. એનું મૃત્યુ 26મી નવેમ્બર 1883 માં એનું મૃત્યુ થયું હતું. આ જે કંઈક આપણે વાત કરી એ સજર્નર ટ્રુથ વિશેની એના બાળપણની વાત, અને તેની સાથે સાથે એ કઈ રીતના એક વ્યક્તિ પાસેથી બીજી વ્યક્તિ, બીજી વ્યક્તિ ત્રીજી વ્યક્તિ પાસે વેચાતી ગઈ અને છેલ્લે ભાગી ગઈ અને ન્યુયોર્કમાં સેટલ થઈને ત્યાં આગળ પ્રજા વિગ્રહ થયો. તેની સામે એણે એક ગૂગલ પુકારેલું એમ કહીએ તો ચાલે. ત્યાંના જે સૈનિકો હતા એને એણે મદદ કરેલી, ત્યાંના જે બીજા ભાગેડુ બધા હતા તેને એણે મદદ કરેલી, અને એણે આ યુદ્ધ પતી ગયું પછી પણ જે વંશવાદ, કોમવાદ, જાતિવાદ એની સામે એને નિંદાત્મક ભાષણો ચાલુ હતા. એ પોતાની હેલ્થ સારી નહોતી રહેતી તેમ છતાં પણ, અને 26મી નવેમ્બર 1883 ના દિવસે એનું મૃત્યુ થયેલું. હવે આ તો એની પોતાની વાત થઈ. હવે અહીંયા આગળ આના પછીના જે પેરેગ્રાફ છે એના પછીના પેરેગ્રાફની અંદર એણે એક ભાષણ, એણે એક સ્પીચ આપી હતી, અને એ સ્પીચ તે વખતે બહુ જ વખણાયેલી સ્પીચ છે. અને એ સ્પીચ અહીંયા તમને આપવામાં આવેલ છે અને પૂરેપૂરા એના શબ્દોમાં છે. કોના? સજર્નરના શબ્દમાં છે. એટલે મેં તમને શરૂઆતમાં કીધું હતું કે આપણે આત્મકથા તરીકે લઈએ તો ચાલે. સજર્નરે પોતે કીધેલું છે એટલા માટે. Here is one of her famous speeches entitled as I Woman. અહીંયા એની ઘણી બધી, એમ તો ફેમસ, જાણીતી ઘણી બધી એની સ્પીચ હતી, ઘણા બધા એના ભાષણો હતા, ઘણા બધા એના વક્તવ્યો હતા. એમાંની એક one of her famous speech, જો one of her famous speeches, superlative degree, one of the best word વાક્ય, one of her famous speeches entitled as an I Woman. એનું શીર્ષક હતું શું હું સ્ત્રી નથી? આ શબ્દ, આ ટાઇટલ પર, આ શીર્ષક પર એણે એક વખત ભાષણ આપ્યું હતું, અને એ ભાષણ બહુ પ્રચલિત થયેલું, બહુ નામના મેળવેલું એ ભાષણ અહીંયા આપવામાં આવ્યું છે. અને એનું ગુજરાતી કરીએ તો એમ થાય કે શું હું સ્ત્રી નથી? બહુ સરસ અહીંયા આગળ એણે પોતાની વાત કરી છે. વર્ષો પહેલા, આજે પણ અને વર્ષો પહેલા પણ સ્ત્રીઓના ઉદ્ધાર માટેની વાતો કરવામાં આવતી હતી કે સ્ત્રીઓને હક આપો, સ્ત્રી કોઈનાથી નીચી જાય તેમ નથી, સ્ત્રી જે છે એ પુરુષની સમોવડી છે. આવા બધા જે પણ આપણે વાક્યો સાંભળીએ છીએ અહીંયા આગળ પણ આ જ છે. જોજો, અંતર woman which she delivered in the women's conventional in Akron. આ સ્પીચ એને ક્યાં આપી હતી? તો કે the women's conventional in Akron, Ohio in December 1851. 1851 માં એણે આ સ્પીચ આપી હતી. 1883 ની અંદર એનું મૃત્યુ થયું, પણ 1851 એ સ્પીચ આપી હતી. એ સ્પીચ અહીંયા આપવામાં આવેલી છે. એ સ્પીચ પણ આપણે સાંભળવા જેવી છે. બહુ સરસ સ્પીચ છે. Well children, where is so much bracket, there must be something out of order. આ વાક્યને સમજવા માટે થોડી તકલીફ લેવી પડશે, તમારા મગજને થોડી કષ્ટ આપવું પડશે. કીધું છે well children, where is so much bracket, there must be something out of order. એને આપણે ગુજરાતીમાં એમ કહીએ ને તો ધુમાડો નીકળતો હોય ને, તો ધુમાડો નીકળવાનું કારણ શું હોય? કઈ આગ લાગી તો ધુમાડો નીકળે, તો ધુમાડો એમ નહીં નીકળે.
એટલે કંઈ પણ બાબત કોઈ પણ જગ્યાએ કદાચ કોઈ હલ્લાબોલ થાય, કદાચ કંઈક યુદ્ધ ફાટી નીકળે અથવા કદાચ કોઈકને કંઈક બાબત બને તો એ બાબત બનવા પાછળ કોઈ કારણ તો હોય ને, વગર કારણે કોઈ બાબત બનતી નથી. એટલે અહીંયા આગળ આ જે કોઈ સજ્જનર છે, સજ્જનર એવું કહે છે કે where children where is so much racket there must be something out of order. કંઈક ને કંઈક આઉટ ઓફ ઓર્ડર થયું હોય, ન થવાનું થયું હોય ત્યારે જ લોકો હલ્લો બોલ કરે છે. સો મચ રેકેટ, આનો અર્થ આપણે આ રીતના લેવાનો છે કે જ્યારે કોઈ હલ્લાબોલ થાય, જ્યારે કોઈ બાબત બને ત્યારે જ લોકો પણ બહાર નીકળે છે, તે સિવાય નીકળતા નથી. I think that twist the Negroes of the South and women at the North. હવે અહીંયા આગળ આ સજ્જનર જે છે એ સજ્જનર એની સ્પીચની અંદર સ્ત્રીઓ માટેની જે વાત કરેલી છે એની વાત આપણે કરીએ તો એમ કહે છે કે સ્ત્રીઓને બધા સરખા હક આપવાના એવી અહીંયા વાત થઈ છે. તો જે સ્ત્રી છે એ ક્યાંની, તો કે નેગ્રોસ. નેગ્રોનો અર્થ શું થાય? કદાચ તમે સમાજ વિદ્યાની અંદર અથવા તો કોઈકમાં તમે ભણી ગયેલા હશો કે વર્ષો પહેલા હબસી, જેને આપણે કહીએ હબસી લોકો જે ખરા ને એને લોકો બહુ નીચા ગણતા. એ હબસી એટલે શું? તો કે લગભગ આફ્રિકાના પાર્ટની અંદર, જરૂરી નહીં મને કે આફ્રિકા, એ પણ પહેલા કહી દઉં કે એકદમ ઇન્ટિરિયર પાર્ટની અંદર જે લોકો શ્યામ વર્ણવાળા હોય, જે લોકો બિચારા ગરીબ હોય, દરિદ્ર હોય અને એ દારૂણ્ય પરિસ્થિતિમાં જે લોકો રહેતા હોય તેવી સ્ત્રી જે લુકની અંદર એમ જોઈએ તો બહુ જ શ્યામ વર્ણ અને તામ્ર વર્ણ હોય, જેની સ્કિન જે છે એ શ્યામ હોય પણ તેમ છતાં એ ચળકતી સ્કિન હોય અને એવા ઇન્ટિરિયર પાર્ટના જે લોકો છે એને નેગ્રો તરીકે ઓળખવામાં આવે. તો અહીંયા એ હબસીની વાત કરેલી છે. એમ કહે છે I think that twist the Negroes of the South and the women at the North, કે દક્ષિણ જે છે એ દક્ષિણની સ્ત્રીઓ અને ઉત્તરની સ્ત્રીઓ એ બંને વચ્ચે ટ્વિસ્ટ છે, એ બંને વચ્ચે અલગ પણ છે. કેવી રીતના તે જોજો. આપણે કહીએ છીએ કે બને ત્યાં સુધી બધાને એક સરખું માની લઈએ કે કોઈ વ્યક્તિ માટે, આપણે કોઈ સંસ્થા માટે જો આપણે કોઈ નિયમ બનાવીએ તો એ નિયમ જે છે ફક્ત એક જ જણ માટે ન હોય, એ નિયમ બદલાય. માનો કે તમારા સ્કૂલની અંદર, આપણી સ્કૂલની અંદર કોઈક નિયમ બનાવવામાં આવ્યો તો એ નિયમ કોના માટે? એક છોકરા માટે કાયદો બનાવીએ, એક છોકરા માટે, બે છોકરી માટે, ત્રણ છોકરા માટે નહીં, વિદ્યાર્થીઓ માટેનો નિયમ. એનો અર્થ એમ થાય સમગ્ર વિદ્યાર્થી જાતિ. જ્યારે સમગ્ર વિદ્યાર્થી જાતિ માટે નિયમ બનાવવામાં આવે ત્યારે બધું કોઈ બાકી રહેતું નથી. ચાહે પછી એ ગરીબ હોય, ચાહે મધ્યમ વર્ગનો હોય કે ચાહે પછી એ એકદમ અપર ક્લાસનો હોય, રીચ ફેમિલીમાંથી આવતો હોય, પણ નિયમ તો બધા માટે સરખા. અહીંયા આગળ આવું છે, સ્ત્રીઓ માટેના નિયમ બનાવેલા છે, પરંતુ એ નિયમની અંદર ટ્વિસ્ટ થાય છે કે અમુક સ્ત્રી જે છે, નોર્થની જે છે, સાઉથની જે છે, એ બંનેને અલગ રીતે જોવામાં આવે છે. લોકો વાત તો બહુ કરે છે સ્ત્રીઓની કે સ્ત્રીઓને હક આપવા જોઈએ, હવે આવશે તેના પછી સ્ત્રીઓને હક આપવા જોઈએ એવી વાત તો બહુ કરે છે, પણ તેમ છતાં એમાં જેને આપણે પાર્શિયાલિટી કહીએ, જેને આપણે ઇનજસ્ટિસ કહીએ, તો એવું કરવામાં આવે. એની સામે આ સજ્જનરે જે છે એ સ્પીચ આપેલી છે. જુઓ પાછળ. I think that twist the Negroes of the South and the women at the North all talk about the right that white women will be in the fixed rate ratio. બધા શેની વાત કરે છે કે સ્ત્રીઓના રાઈટ વિશેની વાત કરે. RIGHT રાઈટ. રાઈટ નો અર્થ શું થાય? હક અથવા કાયદો. રાઈટ નથી. અત્યારે મને કહેવાનું કોઈ રાઈટ નથી, હક નથી, તો એ હક થયો, રાઈટ નથી. રાઈટ એટલે સાચું બી થાય, ડબલ રાઈટ ની રાઈટ એટલે ખોટું થાય, રાઈટ એટલે જમણું બી થાય. પરંતુ અહીંયા આગળ રાઈટનો અર્થ કાયદો તરીકે લેવાનો છે કે સ્ત્રીઓ જે છે, સ્ત્રીઓ માટે કાયદા બનાવેલા છે, સ્ત્રીઓને હક આપવાના છે. અહીં રાઈટનો તો હક કહીએ, અહીં રાઈટનો તો હક કહીએ, કાયદો નહીં પરંતુ હક કહીએ કે સ્ત્રીઓને હક આપવાના છે. જોજો પાછા એકવાર. all talking about right the white women will be in a fixed ratio. અને જરાક સમજજો, તમે થોડા મોટા થયેલા છો, મોટા છો એટલે વાંધો નહીં, 12th સ્ટાન્ડર્ડમાં છો, બરાબર? એટલે આપણે સરળતાથી
એને સમજાવી શકીએ. આમાં શું છે કે કેટલીક વાર સ્ત્રીઓને હક આપવામાં આવે તો બધી સ્ત્રીઓને હક સરખા હક લાગવા જોઈએ, પણ જનરલી પુરુષો શું છે તો જે સ્ત્રી સારી દેખાતી હોય, જે સ્ત્રી સુંદર દેખાતી હોય એને બધા હક આપે, પણ બિચારી જે સ્ત્રી કેવી છે, નેગ્રો છે, જે સ્ત્રી કદરૂપી દેખાય છે, જે સ્ત્રી શ્યામ વર્ણ છે, જે સ્ત્રી તાંબા વર્ણ છે, એ લોકોને એ હક જેટલા પેલી ગોરી સ્ત્રી, પેલી દેખાવડી સ્ત્રી, પ્રેટીનો અર્થ થાય દેખાવડી, એ દેખાવડી સ્ત્રી જે છે એને જેટલા હક આપે અથવા એના પ્રત્યે જેટલા લોકો આકર્ષાઈ જાય એટલું આકર્ષણ આ પેલી હબસી સ્ત્રી પાસે થતું નથી. એટલે સજ્જનર કહે છે જો એમ કે છે the white man will be in a fixed predation, but what is all this here talking about? પણ બધા એ વાત કરે that man over there says that women need to be helped in carriages and lifted over ditches. That man over there says that women need to be helped into carriages and lifted over ditch and to have the best places everywhere. બહુ સરસ વાત કરેલી છે. વાત એમ કરેલી છે કે સ્ત્રી જે છે એ સ્ત્રીના માટે દરેક જણે સ્ત્રીને મદદ કરવાની. ક્યાં મદદ કરવાની? કેરેજીસ. કેરેજ એમ તો ટુ કેરેજ, ટુ કેરી એટલે લઈ જવું, ટુ કેરી નો અર્થ થાય લઈ જવું, પણ કેરેજ છે ને એ કેરેજ નો અર્થ બની શકે ગુડ્સ કેરેજ, જે માલ સામાન લઈ જતા હોય તે જે વાહન ને એને પણ કેરેજ કહેવામાં આવે, ગુડ્સ કેરેજ. બરાબર. પણ અહીંયા આગળ વર્ષો પહેલા જ્યારે રાજા રજવાડા હતા અને કેટલા અત્યારે જે આપણી પાસે વાહનો છે, રિક્ષા છે, સ્કૂટર છે, બાઇક છે, ટ્રેન છે, પ્લેન છે, આ બધું આપણને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટેના વાહનો છે. પણ વર્ષો પહેલા નહોતા, તો ત્યારે પ્રાણીઓનો ઉપયોગ કરવામાં આવતો અને ખાસ કરીને હાથી ઘોડાનો ઉપયોગ કરવામાં આવતો. આમાં ઘોડાનો ઉપયોગ કરે ત્યારે ઘોડાગાડી જે કરીને એ ઘોડાગાડીનો ઉપયોગ કરવામાં આવતો. પણ એ ઘોડાગાડીનો ઉપયોગ કોણ કરતું? તો કે ભાઈ નાના માણસનું કામ નહીં મળે. એ ઘોડાગાડીનો ઉપયોગ છે ને એ મોટી વ્યક્તિ, જે વ્યક્તિ પાસે પુષ્કળ પૈસા હોય, રાજા રજવાડા હોય, જેને આપણે એમ કહીએ કે સમાજની અંદર એ પૈસાદાર વ્યક્તિ તરીકે ઓળખાતી હોય, એ લોકો આ ઘોડાગાડીનો ઉપયોગ કરતા. અને સારા ઘરની સ્ત્રી એ ઘોડાગાડીનો ઉપયોગ કરતી. તો અહીંયા એવું કીધેલું છે કે જ્યારે સ્ત્રી એક જગ્યાએથી બીજી જગ્યાએ જતી હોય ને તો ત્યારે શું કરવાનું? જોજો બરાબર. એમ કહે છે that woman over there says that women need to help into carriages. જ્યારે સ્ત્રી કે પેલા ઘોડાગાડીમાં બેસે એને આપણે છે ને તો ઘોડાગાડી બગી તરીકે પણ ઓળખાવી શકાય. કેવું પેલો વરરાજો પણમાં જતો હોય ત્યારે બગીમાં બેસે ને, બસ તો એ જ બગી, એની કેરેજ. પણ અત્યારે માણસો જતા, જ્યારે અત્યારે કેરેજની અંદર માલ સામાન લઈ જવામાં આવે છે, તો જે સ્ત્રી જે છે એ જ્યારે ઘોડાગાડીમાં બેસતી હોય ત્યારે એને મદદ કરવાની. પછી એમ લિફ્ટેડ ઓવર ડીચીસ, અને જે જગ્યાએ ખાડો આવે કે નાનો ખાડો આવે અથવા તો નાની નહેર આવે તે જગ્યાએ સ્ત્રીને ઉચકીને એ નહેર પાર કરાવી આપવાની અથવા તો એ ખાડો પાર કરાવી આપવાનો. To be helped into carriages and lifted over ditches and to have the best places everywhere. અને સ્ત્રી જ્યાં પણ હોય ને ત્યાં એને સારામાં સારી જગ્યા મળવી જોઈએ. તમે કદાચ માનશો નહીં પણ આજની તારીખમાં પણ ન જે સંસ્કારી છે, જે જાણતા છે કે સ્ત્રીઓ પ્રત્યે માન ધરાવે છે, કોઈ ગાડીમાં જતા હોય, કોઈક જગ્યાએ બેસેલા હોય કોઈ હોલમાં, અને જો કોઈ સ્ત્રી આવે તો કોઈ જે સંસ્કારી છે એ શું કરશે? પુરુષ બેસેલો હોય તો કહેશે કે એ પોતે ઉઠી જશે કે તમે બેસો. અરે ફોરેન કન્ટ્રીની અંદર પણ મેં જોયું છે કે જ્યારે સ્ત્રી એન્ટર થાય ને તો પુરુષ બેસેલો હોય તો એ પુરુષ ઉઠી જાય ને એને બેસવા માટેની જગ્યા આપે. બસ તો આ જ વસ્તુ અહીંયા કહેવામાં આવેલી છે કે જ્યારે સ્ત્રી કોઈ પણ જગ્યાએ જાય તો એને સારી જગ્યા મળી રહેવી જોઈએ બેસવા માટે. પાછા એકવાર સ્ત્રીને મદદ કરવાની. કેવી રીતે મદદ કરવાની? એ ઘોડાગાડીમાં અથવા તો બગીમાં બેસે ત્યારે એને બેસવા માટે મદદ કરવાની. તમે માનશો નહીં પણ વર્ષો પહેલા જ્યારે આ રીતનું હતું ને તો રાજા રજવાડા રાણી જ્યારે બગીમાં બેસવાની હોય ને તો એનો જે કોઈ નોકર હોય ને, ગુલામ હોય ને, એ શું કરે? પોતાનો હાથ છે ને એ હાથ આમ રાખે અને એના ઉપર રાણી પગ મૂકે
અને એ પગથિયે રીતના ચડે અને પછી એ ઘોડાગાડીમાં બેસે. ને સ્ત્રીને આ રીતના માન આપવામાં આવતું. અને હવે અહીંયા બીજું તો કે જ્યારે બીચ આવ્યું તો બીચનો અર્થ ખાડો પણ થાય, પરંતુ નાની નહેર કહીએ તો બી ચાલે. એમ તો નહેર એટલે પાછું અલગ છે. તો બીચીસ એન્ડ ટુ હેવ બેસ્ટ પ્લેસીસ એવરીવેર. હવે nobody ever જોજો કે હવે બહુ સરસ છે. nobody ever helps me into carriages or over mud puddles or gives me any best places. સર્જનર કહે છે nobody ever helps me. મને કોઈ દિવસ કોઈએ મદદ કરી નથી. એમ કહે છે કે મને કોઈ દિવસ કોઈએ મદદ કરી નથી. નહીતર ઘોડાગાડીમાં બેસવા માટે મદદ કરી, નહીતર કોઈ ગંદી જગ્યા મડ પડે. એમ્યુડી મડ, મડનો અર્થ ગંદુ થાય. મડનો અર્થ ગંદુ થાય. મારા સ્કૂટર છે તો સ્કૂટરનો આગલો પંખો જોઈએ અને પાછળનો જે પંખો હોય ને મડગાડ કરીને ઓળખવામાં આવે. ને આ સ્કૂટરનો પંખો કેમ લગાવવામાં આવે? એનું શું કારણ? તો ચોમાસાની અંદર જ્યારે પણ આપણે જતા હોઈએ ત્યારે પૈડું જેમ ફરે ને તેમ કાદવ બધો ઉડે. એ કાદવ ઉડે તો લાગે કે આપણે સર પર લાગે કે પેટ પર લાગે, પણ જો પેલો પંખો લગાવેલો હોય ને તો એ પંખાથી આપણું રક્ષણ થાય. જેથી કરીને એવું કહેવાય કે ભાઈ આ મડગાડ છે, એને મડગાડ તરીકે ઓળખવામાં આવે. તો કે હું જ્યારે એમ કે બગીમાં બેસું તો મને કોઈ મદદ કરી નથી, પછી હું કોઈ ગંદી જગ્યાએથી જતી હોઉં તો મને કોઈ ઉચકી નથી. or gives me any best places કે મને કોઈ સારી જગ્યામાં બેસવા માટે આપી નથી. and untie a woman, શું હું સ્ત્રી નથી? સ્ત્રીઓ માટેનું ઉપર આપણે જોયું કે આટલી મદદ કરવાની, સ્ત્રી બગીમાં બેસે તેને મદદ કરવાની, સ્ત્રી કોઈ ખાડો આવે તેને મદદ કરવાની, એ સારી જગ્યાએ બેસવા જગ્યા આપવાની, બધું. પણ કે મને તો આજ સુધી આવું કોઈ કર્યું જ નથી. તો શું હું સ્ત્રી નથી? ટાઇટલ ઓફ ધ સ્પીચ. આ સ્પીચ જે છે સ્પીચનું ટાઇટલ untie a woman. શું હું સ્ત્રી નથી? સમજાય છે? થોડી ઘણી સમજ પડે ખરી કે દીકરાઓ? નોટબુકમાં અને સાથે ટેક્સ્ટ બુકમાં જોતા રહેજો. કોઈ અગત્યનું લાગે તો લખતા રહેવા, પણ છતાં આપણે ગ્લોસરી તો લખવાની છે. Okay, nobody ever helps me in carriages or mud puddles or gives me any best places. And tell a woman, look at my arms. મારા હાથ તરફ જુઓ. I have plowed and planted and gathered into bands and no man could hurt me. મારા હાથ તરફ જુઓ. શું કે I have plowed and planted. મેં શું કર્યું છે? I have plowed, to PLOU છે. plow, plow નો અર્થ હળ પણ થાય, પણ એ નાઉન તરીકે વર્તે. PLOUGH, plow કહીએ તો plow નો અર્થ હળ થાય. પણ જો to plow કહીએ PLOUGH, to plow કરીએ તો ખેતર ખેડવું અથવા ખેડવું. to plow કહીએ તો ખેડવું થાય. પ્લાન્ટ કહીએ ને એ પ્લાન્ટ નાઉન તરીકે વર્તે તો એને છોડ તરીકે થાય, છોડ. પણ એ જે ટુ પ્લાન્ટ કહીએ ને તો ટુ પ્લાન્ટ નો અર્થ થાય રોપવું, છોડવો, રોપવો અથવા રોપવું. પ્લાન્ટેશન કરીએ, રોપણી કરીએ, આ રીતના આપણે કહી શકીએ. તો એમ કહે છે કે હું ખેતર ખોલું છું, હું પ્લાન્ટેશન કરું છું, પછી એન્ડ ગેધર ઇનટુ બર્ન્સ એન્ડ નો મેન કુડ હેલ્પ મી. અરે હું વાવણી પણ કરું છું. એમ તો હાર્વેસ્ટિંગ પણ કહી શકાય, પણ હાર્વેસ્ટિંગ એટલે કાપણી થાય. અહીં BARN એટલે વાવણી કરી. એન્ડ નો મેન કુડ હેલ્પ મી. અરે સાહેબ મારી આગળ કોઈ માણસ આવ્યો નથી, મને કોઈ સ્ત્રીએ મદદ કરી, સોરી મને કોઈ પુરુષે મદદ કરી નથી. untie a woman, શું હું સ્ત્રી નથી? એના પર ગુજારાયેલા સિતમ, એનાથી લોકોએ બીજાએ એની સાથે કરેલો અન્યાય એ કહે છે. એ પોતે હબસી સ્ત્રી છે, એ પોતે નેગ્રોસ છે, જેથી કરીને એને કોઈ મદદ કરતું નથી. તેમ કહે છે બીજી બધી સ્ત્રીને મદદ થાય તો મને ન થાય, હું સ્ત્રી નથી. Is it clear? I could work as much and eat as much as man when I could get it and bear the lash as well. હું એમ કહે છે કે હું માણસ જેટલું જ ખાઉં પણ છું ને માણસ જેટલું જ કામ પણ કરું છું. I could work as much and eat as much as man when I could get it and bear the lash as well. અરે મેં ચાબુકના ફટકા પણ ખાધા છે. ગ્રો જોવા જેવી વાત છે. હા, કેમ જોવા જેવી વાત છે? શું કારણ? તો કે વર્ષો પહેલા જે ગુલામો રાખતા ને ત્યારે એક ગુલામ જે છે ખેતર ખેડતા. હવે ઘણાને ત્યાં બળદ હોય તો એ બળદ
ખેતર ખેડે. પણ જેને ત્યાં બળદ ન હોય અથવા તો બળદ કામ કરીને થાકી જાય ત્યારે ગુલામ તો અટકવાનું નહીં. એ જે ગુલામ છે ગુલામને બળદની જગ્યાએ જોડવામાં આવતો અને બળદ જે રીતના ખેતર ખેડે તે રીતના એ ગુલામ ખેતર ખેડતો. અને બળદ જેમ થાકી જાય તેમ ઊભો રહી જાય ત્યારે બળદને શું કરે? સૂટી મારે. તેવી રીતના ગુલામ થાકી જાય અને એ થાકી જાય તો જે રીતના બળદને સૂટી મારે ને તે રીતના ગુલામને પણ સૂટી મારવામાં આવતી. આટલો બધો જુલ્મ આ નેગ્રોસ પર આ રીતના એ સજ્જનર જે છે એવું કહે છે કે મેં દરેક પ્રકારના પુરુષ જે કામ કરે તેવું જ કામ મેં કર્યું છે. અને સાથે એવું કહે છે કે I have born 13 children and seen most all sort of slavery. એમ કહે છે કે 13 બાળકો હતા અને એ 13 બાળકોને શું કરેલું છે ને? seen most of sold to slavery. મોટે ભાગેના 13 બાળકો છે એ 13 બાળકોને એને ગુલામ બનાવી દીધા છે. તો ગુલામીમાં વેચી દીધા. ગુલામીમાં વેચી દીધા હતા એવું કહે છે. હવે કોઈ માતા પોતાના બાળકને વેચી દે, કોઈ પણ માં પોતાના બાળકને વેચે, સારે એનો એક બાળક હોય, બે બાળક હોય, ત્રણ બાળક હોય, જે હોય તે. અને બાળક ગમે તે પ્રકારનું કેમ ન હોય, બોળું હોય, બોબડું હોય, કાણું હોય, કોટલું હોય, ગમે તે પ્રકારનું બાળક કદરૂપું કેમ ન દેખાતું હોય, પણ તેમ છતાં કોઈ પણ માતા એના બાળકને ન વેચે. પણ તેમ છતાં અહીંયા આ સ્ત્રીએ સજ્જનને 13 બાળકોને ગુલામીમાં વેચી દીધા હતા. અને ત્યારે કહે છે એન્ડ વેન આઈ ક્રાઈડ આઉટ વિથ માય મધર્સ ગ્રીફ. એક માતાનું હૃદય દુખી હૃદય, ગ્રીફ એટલે દુઃખ, એક માતાનું દુખી હૃદય જે છે ચિલ્લાતું હતું. ક્રાઈડ આઉટ ચિલ્લાવું, રડવું, કકડવું. હું રડતી હતી, હું કકડતી હતી. બટ નન બટ જીસસ હર્ડ મી. પણ એને કોઈએ સાંભળ્યું નથી સિવાય કે ભગવાન જીસસે. જીસસે એને સાંભળી હતી. એન્ડ અનટાઈ વુમન, શું હું સ્ત્રી નથી? Then they talk about this thing in the bed. What is that? They call it. અને હા અત્યારે બધા જે બેઠા છે ને તો એમાં એટલી બધા કેટલાક વાતો કરે છે. Then talk about this thing in the head. What is that? They call it. એ લોકો શું કહે છે એમથી? એ લોકો શું વાત કરે છે અંદર અંદર? ઇન્ટર જો નીચે બ્રેકેટમાં તમને શબ્દ આપેલો મેમ્બર ઓફ ઓડિયન્સ વિસ્પર ઇન્ટર એટલે જે બધા બેસેલા હોય ને એ તો સ્પીચ આપતી છે ને તો જે બધા બેસેલા હોય ને એમાં અંદર અંદર ધીમો ધીમો કકડાટ કરે છે. ટુ વિસ્પર એટલે ધીમેથી બોલવું અને ઇન્ટેલેક્ટનો અર્થ એમ તો અંદર અંદર વાત કરવી એવો થાય. થોડુંક ટોપિક બદલાય છે, થોડુંક આગળ જવાનું છે. That's honey. What is that got to do with women's right and Negroes right? અરે કે સ્ત્રીઓના હક છે એમાં એમ કે છે તે નેગ્રોઝના હક અલગ કઈ રીતના હોઈ શકે? કે નેગ્રોઝ એટલે આપણે જો હપસી એ લોકોના હક અલગ કઈ રીતના હોઈ શકે? If my cup won't hold but a pint and ours hold a quarter, wouldn't you be a mean not to let me have my little half measure full? મિત્રો આ ચાર લાઈનને સમજવું જરા તકલીફ તમને પડે પણ બને ત્યાં સુધી તમને તકલીફ નહીં પડે. આ ચાર લાઈન છે ફરી પાછી એકવાર વાંચે ને ફરી પાછા સમજીએ તો મજા આવશે. If my cup won't hold up but a pint and yours hold a quarter, wouldn't you be mean not to let me have any little half measure full? હવે આ વસ્તુને સમજવા માટે હું તમને એમ કહું કે તમે કદાચ રિસેસમાં ખાવા બેસેલા છો, તમારી પાસે ડબ્બો તમારો જે છે એ આખો ફૂલ ભરેલો છે અને બાજુમાં જે કોઈ તમારો દોસ્તાર, તમારી બેનપણી જે કોઈ છે એની પાસે ડબ્બો છે પણ એ ડબ્બો કાં તો ખાલી છે અથવા છે તો બહુ ઓછો છે. તો તેવા સંજોગોની અંદર તમારી પાસે જે છે એમાંથી તમે એને આપો તો શું થશે? તમારામાંથી ઓછું થવાનું છે એવું તમે નહીં વિચારો પણ તમે એવું વિચારો કે તમે એને આપ્યું ને એટલે ક્યાં તો તમારી પાસે એના જેટલું રહ્યું અથવા એના કરતાં થોડું વધારે રહ્યું. તમારી પાસે જે કંઈ ખાવાનું છે તે ખાવાનું તમે બીજા કોઈકને આપો છો તો ત્યારે તમારે એવું નહીં વિચારવાનું કે મારો ડબ્બો ઓછો થઈ ગયો.
ત્યારે તમારે એવું વિચારવાનું કે એને મેં આપ્યું એટલે મારું ને એનું બંનેનું સરખું થઈ ગયું, આવું વિચારવાનું. એટલે આપણે કોઈ ગ્લાસ લઈએ ને, ગ્લાસમાં પાણી ભરેલું હોય તો અડધું હોય તો એમ કે આપણા ગ્લાસ છે ને અડધો છે. ના ના, એવું કેવું કે ગ્લાસ અડધો ભરેલો છે. આને કહેવાય પોઝિટિવ થિંકિંગ. બસ તો સજ્જનર એ જ કહે છે, જે સ્ત્રીઓ પાસે બહુ બધું છે ને એ જો અમને થોડું આપે ને તો તમે ખાલી નથી થઈ જવાના, પણ થાવ તો બહુ તો તમે અમારા જેટલું થાવ. એટલે કે તમને જે હક મળે છે એ હકમાંથી અમને બી જો હક આપો ને તો કાં તો બંનેના સરખા હક થાય, પણ તમે એનાથી નીચા થઈ જવાના નથી. આવું સજ્જનર સમજાવવા માંગે છે. ઓકે, and your soul quarter wouldn't be mean not to let me have any half a little measureful. Then that little man in the black, there he says, women can't have much right as men. right? ત્યાં પેલો કે કાળા કુર્તાની અંદર પેલો માણસ ઊભેલો છે ને, કાળા કુર્તામાં એક નાનો માણસ, ધીમો માણસ ત્યાં ઊભેલો છે ને, એ કહે છે, he says women can't have as much right as men. કે સ્ત્રીઓને માણસ જેટલા હક નહીં હોવા જોઈએ, એટલે પુરુષો જેટલા. કેમ ભાઈ? સ્ત્રી કે ગુનો કર્યો? પણ તેમ છતાં એક માણસ જે છે ત્યાં ઊભેલો છે, કહે છે કે સ્ત્રીઓના હક માણસ જેટલા નહીં હોવા જોઈએ. હા, cause Christ wasn't a woman. Cause Christ wasn't a woman. Cause Christ wasn't a woman. ખીજવાઈ જાય છે. Where did your Christ come from? શું એમ કે ક્રાઇસ્ટ એટલે ઈસુ ખ્રિસ્ત. એ ઈસુ ખ્રિસ્ત જે છે એ પુરુષ હતા, તો શું એ ઈસુ ખ્રિસ્તે વગર કોઈ પણ જાતની સ્ત્રીની મદદ વગર આવેલા? આ પૃથ્વી પર જે પણ વ્યક્તિએ જન્મ લીધો છે એ જન્મ લેવા માટે સ્ત્રીની મદદ લેવી જ પડે છે. ભગવાને પણ જન્મ લેવા માટે સ્ત્રીની મદદ લીધી. ભગવાન કૃષ્ણએ પણ એના માતાની મદદ લીધી. ભગવાન જો પૃથ્વી પર અવતરવા માટે સ્ત્રીની મદદ લેતો હોય તો પુરુષની તો વાત જ કે આપણે તો સૌ સામાન્ય માનવી છે. એટલે એવું કહે છે કે where did your Christ come from? Where did your Christ come from? તમારા ભગવાન ક્યાંથી આવે? તમારા ભગવાન ક્યાંથી આવે? તમારા ક્રાઇસ્ટ ક્યાંથી આવેલા? From God and a woman. ભગવાન અને સ્ત્રી આ બેની મદદથી. Man had nothing to do with it. માણસ એની કશું નહીં કરી શકે એકલો હોય તો. If the first woman God ever made us was strong enough to turn the world upside down and alone, this woman together ought to be able to turn it back. યાદ રાખજો. ચાણક્યનું એક વાક્ય છે ને, એ વાક્ય એ રીતના છે कि पृथ्वी का प्रलय जो है और निर्माण जो है शिक्षक के हाथ में होता है. शिक्षक कभी साधारण नहीं होता. बस तो એવું જ અહીંયા અગાડી સજ્જનર કહે છે કે આ સંસાર છે, આ પૃથ્વી છે, એ પૃથ્વી પર માણસો જે છે એ માણસોનું અસ્તિત્વ ક્યારે છે? પૃથ્વીનું સર્જન કેવી રીતે થયું? સ્ત્રીની મદદથી થયું છે. Without woman there can't be a man on the earth. કે સ્ત્રી વગર આ પૃથ્વીનું સર્જન જ નહીં થાય. એટલે પછી ખીજવાઈને એમ કહે છે એટલું યાદ રાખજો, જે સર્જન કરે ને એ વિસર્જન પણ કરી શકે છે. એટલે શું? સ્ત્રીએ સર્જન કર્યું ને એ સ્ત્રી છે ને એ પૃથ્વીનું વિસર્જન પણ કરી શકે છે એમની. એટલે કે એને અપસાઇડ ડાઉન પણ કરી શકે છે. These women together ought to be able to turn it back, છે ને, and get its right side up again. And now this is asking to do it. The men better they let them. અને તેઓ કહે છે અને તેઓ પૂછે છે, હા, then men better let them. માણસો એને વધારે યોગ્ય રહેવા દો. Obliged to you for hearing me. તમે મને સાંભળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમે મને સાંભળી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. And now old Sojourner ain't got nothing more to say. અને હવે સજ્જનર તમને વધારે કંઈ કહેવા માંગતી નથી. તમે જે મને શાંતિથી સાંભળી એ બદલ તમારો આભાર. આ લેસન અહીંયા આગળ પૂરો થાય છે. પણ આ લેસનમાં શું શીખવાનું છે? તો કે વર્ષો પહેલા જે સ્ત્રીની સ્થિતિ હતી એ સ્થિતિ કેટલી ભેદભાવ કરી હતી તે, અને તેમાં પણ જાતિભેદ, રંગભેદ, વર્ણભેદ. અને એક સ્ત્રી જે છે એ સ્ત્રીને પાછી હક મળે, પરંતુ કઈ સ્ત્રીને હક મળે? સારી રીતે થતી હતી. અને જે બિચારી કદરૂપી છે, જે બિચારી ગરીબ છે, જે દારિદ્ર છે, એને એના હક મળતા નથી. એના ઉપર આ લેસન હતો. થેન્ક યુ વેરી મચ. આપણે આ લેસન અહીંયા પૂરો કરીએ. તમારે દર વખતની જેમ ગ્લોસરી પાઠની લખવાની, ડાયજેસ્ટની લખવાની અને ટીક કરો. પેજ નંબર 76 C2.2
Page number 77. V1, V3, V4. Page number 78. V6, V7. F4, F5. F6, W1, W2, W3. ઘણી બધી એક્સરસાઇઝ આમાંથી મેં આપી છે. યાદ રાખજો દીકરા, તમે સ્કૂલે આવશો ને ત્યારે હું લેસન જોઈશ, એટલે મહેરબાની કરીને નોટ બનાવવાનું કરજો. ઇઝ ઇટ ક્લિયર? હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગલો યુનિટ જોઈશું. યુનિટ 8 જે છે તે જોઈશું ફોર ધ યુથ ઓર ફોર યુથ. બરાબર? અત્યારે મેં તમને જે લેસન આપ્યું છે એ પૂરું કરવાનું છે. તમે સ્કૂલે આવશો ત્યારે હું બધાનું જ લેસન જોઈ, ભલે G1 વાળો હોય, G2 વાળો હોય, G3 વાળો ગમે તે હોય, કોઈ પણ ક્લાસનો હોય, પરંતુ હું લેસન તમારું જોઈશ. ઓકે, બાય બાય, હેવ અ નાઇસ ડે.